તને કેમ સમજાવું મોળાદે કે એક પળ પડતું આંખથી અળગી જાય છે એ મારાથી નથી ખમાતું. મારા મેરુને છટ સુવાણ કરી દે છે. ઘા એને લાગ્યા છે ને વેદના મારે કાળજી થાય છે. મારી મેરુના નામનું પાનેતર ઓળવાના મારા કોડ પૂરા કરશે. દીકરી મા પાસે હૈયાની વાત ન કરે તો કોને કહેવા જાય? મારી કોને કહેવા જાય? શું કરે છે? ભૂતકાળની ભૂતાવળમાં ભાવિના ભડકા જોઈ રહ્યો છું. મળાદે, આ જમીન મારી છે, એને હું મેળવીને ચંપીશ. તને જો જમીન નો જ મોહ હોય તો હું મારા બાપુને વાત કરીશ. બાકી આ જમીન તો હવે લાખાની માલિકીની છે ને એને છંછેડવામાં સાર નથી. છંછેડી તો રહ્યો છું, હવે તો છૂંદવાનો જ બાકી છે. ના ના, બે ખાતમાંથી તું ઉઘરીને આવ્યો છે. હવે હું તને જોખમ નહીં ખેડવા દઉં. મેરુ વળી પાછું મેરું. દિવાલની જેમ કાન હોય છે એમ બગડાના વાહ પણ વાત્યું ખેંચી જાય છે. સમો આવતા પહેલા જ તું મને છતો કરી દઈશ તો વખત પણ મારો વેરી બનશે. જે નામ વાણીમાં વસી ગયું હોય એને વિસરવું બહુ મુશ્કેલ છે. મેરુ, વેરને ખંખેરી નાખ. આ તો વહાલ કરવાના દિવસો છે. ભૂતકાળને ભૂલી ભાવિમાં ખોવાઈ જા. મેરુ, ભાવિમાં ખોવાઈ જા.
પદમણી લે લે આ રંગની ચૂડી નાના હવે મેરો હો રંગની ચૂડી પદમણી લે લે આ રંગની ચૂડી નાના હવે મેરો હો રંગની ચૂડી કોણ જાણે ક્યાં સુધી આ જુલમ સહેવો પડશે. ભીડ છે ભાઈ, આ શાની ભીડ છે? આ શું? અમારા કર્મની કઠણાઈ બીજું શું. આ રગલો બિચારો લાગુ ન ભરી શક્યો એટલે કાળી ટોળીનો કોળિયો બન્યો. આ ટોળી કોની છે? એનો સરદાર કોણ છે તમે કોઈ જાણો છો? અરે ભાઈ, સિંહની બોળમાં જઈને કોણ જાણતું હોય? તો પછી તમે બધા મળીને રાજ સામે ધા કેમ નથી નાખતા? એ પણ કરી જોયું, પણ અમારી રાવ ફરિયાદ કોઈ નથી સાંભળતું. તો આપણે સૌ મળીને કાળી ટોળીને ઝેર કરીશું. ગામ વચાર બોલમાં તું ગામમાં નવો આવ્યો છે એટલે તને ખબર નથી. નાગનો તારો નવાણિયો કૂટાઈ જશે તો પછી એ દુશ્મન મારા હાથે પીટાઈ જશે. મારી શાંતિ છોડી આની કામે વળગ્યો. હા, બહુજી તમારો ત્રાસ બેઠ્યો. બદમાશ, સામે જીભ ઉપાડે છે. નમક ખરામ, આજ હું તારી ખાલ ઉખેડી નાખીશ. કોણ છે તું? તારા જેવા પાપીઓનો કાળ પર્વત. તો તું જ છે ઈ લોટકો પર્વત એમને? પણ છોકરા, તને ખબર નથી કે તે કોને છંછેડ્યો છે? લાખા, જેમ શેરને માથે સવા શેર હોય છે એમ લાખને માથે સવા લાખ પણ હોય છે. ખબરદાર, જો હવે પછી કોઈ દિવસ મારા માણસો પર હાથ ઉગામ્યો છે તો જે કાળું કર તારું મોઢું. અરે શિવજી કાકાની આંખની શરમે છોડી દઉં છું તને, પણ જોઈ લઈશું. અરે જા. આવ ભાઈ પરબત, આવ. બેસ બેસ. જોઈ આવ્યો અમારું કામ? હા બાપુ, કેવું લાગ્યું? મારી જન્મ ભૂમિકા જેવું. તો ભઈલા કરને અઠે દ્વારકા. જો, મારે પણ તારા જેવા એક ધીંગાજણની જરૂર છે. પરબત, દીકરા, તારાથી પેટ છુપાવવાનું કોઈ કારણ નથી, પણ મારો કોઈ પ્રભવનો વેરી મારી વાહે લાગી ગયો હોય એમ લાગે છે. કોણ છે એ તો હું એ નથી જાણતો દીકરા, પણ કોક વેળા એ મારા કલ્યાણને ઢોર ઠાકર ઉપર છાપો મારતો રહે છે. અને જા લગન મારી ધારણા સાચી હોય એ ગામમાંથી લાગો પણ ઉઘરાવતો રહે છે. આમ તો દીકરા હું પંચમાં પૂછાવું છું, પણ આ લાગો તો મારે ફરવો પડે છે. બાપુ, એક નિર્દોષના હાલ તો હાલત ચોરે જોઈને હાલ્યો આવું છું. બસ તો પછી તું જો મારી ઓથે ઉભો રહે તો ઉતરતી ઉંમરે મને સથિયારો થઈ જાય. ભલે બાપુ, જ્યાં લગી હું એને ઝેર જબ્બી નહીં કરું ત્યાં લગન હું આ ગામમાં જ રહીશ. જો દીકરા પરબત, અમે ગગાના લગ્ન કરવા જાંબુડા જઈએ છીએ. તને દીકરા હારે લઈ જવાનું મન તો ઘણું થાય છે, પણ મારી પીઠ ફરતા અહીં કઈ નવા જૂની થઈ જાય. બાપુ, તમે અહીંની ફિકર કરશો માં. તમ તમારે ગગાભાઈને રંગે ચંગે પરણે આવો. હાશ. વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિગમે સદા સંગ્રામે સંગ્રસ્ય ગોવિંદ. કન્યા પધરાઓ, સાવધાન. તમે હૈકન બેઠા અહીં તો મારા બાપા બેઠવા બેઠા. ઉઠો. એ બા, આ કોણ છે? કોણ છે? એ કોની?
આવી ગગા મારી હો એ બાબા આ મારે હો ને તમારે નહીં ને ચપો ચપો એ હો તને ગળિયો ફેરવતા આવડે છે મારી બાબા ડોળા કરે મારી માલે ગઈ હતી એ ડોળા કરે ને તને ગલિયો ફેરવતા શીખવું છે હાલ શેરીમાં શીખવાનું મારી ડોળી તારી પાસે ગળિયાની દોરી છે નથી એ માં આ હો પાસે તો દોરી નથી ગલિયા છું ગગા એવું ના બોલાય ચૂપ બેસ ચૂપ દોરી તું કરતે ગ્રંથસ્ય કપિલો ભજગણકાલંબો સોગણાધિપા ડુંગકેતુ અધક્ષો બાલચંદ્રો ગજાનનાથવાદ સૈતાની નામાની અપટે સુનિયાદપે વિદ્યારંભે દિવાએ ચ પ્રવેશે વિશ્વવેદા સ્વસ્તિનકારકો અરિષ્ટનેભિ હસ્તિનો બૃહસ્પતિર્દધાતુ ફેરા ગોળ બાબા આ તમે આવું બોલો છો ને એના કરતા એમ બોલો ને કે ધમાલ ધોકો ધમધમ થાય પાછું વળીને જુએ એની તુંબડી રંગાય ફેરા ફરવાનો સમય થયો છે વર કન્યા ઉભા થાવ હું નહીં ઉભા થાવ હું નહીં પેલા પડું ગલિયો તો પેલા બને તે નથી કે પેલા બોલો હા મારા દાદા ચાલો વર રાજા હા ચાલો હિરણ્યવર્ણામ હરિણીમ સુવર્ણજસામ ચંદ્રામ હિરણ્યમય લક્ષ્મીમ દાતવેલો તારે ગલિયો મેળવો છે ગલિયો મેળવો છે આ શું કઈ ગળિયો ફેરવવાનું ટાણું છે એમાં એમ મોટું કટાણું ગલીને શું કામ બોલે આ તને ના મેળવતા હોય તો ને તો હું તને શીખવાડે બોલ શીખવાડું ઓહો હો તમે સમજતા કેમ નથી હવે તમારાથી ગળિયો નો ફેરવાય ના હું તો ફેરવીશ અને જો તો મને રોકી જ ને તો હું માને જ કહી દઈશ